हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं मेथीना थेपला अने आ थेपलाना लोटमां आपणे एक एवी वस्तु नाखीशुं जेनाथी आ थेपला छे ए ट्रावेलिंग में लई जाओ तो पण बगड़ता नथी। तो चलो रेसिपी शुरू करिए। तो सौ प्रथम एक खाणनी में 15 થી 20 जेटली लसणनी कळीओ અને 1 ટેબલસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું નાખી અને એને સારી રીતે ખાંડી લેશું। આપણે પાસે જો લસણની ચટણી તૈયાર હોય તો એ પણ વાપરી શકાય, પણ આનો સ્વાદ કંઈક અલગ જ આવે છે। તો લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આમાં 1/3 કપ જેટલું પાણી ઉમેરીશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણી પાસે આ લસણવાળું પાણી તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ। હવે થેપલાનો લોટ બાંધવા માટે મેં એક વાસણમાં 2 કપ ઝીણો રોટલીનો લોટ લીધો છે। જે કપથી રોટલીનો લોટ લીધો છે એ જ કપથી આપણે 1 કપ ઝીણી સમારેલી મેથી નાખી દઈશું। ત્યારબાદ મસાલામાં 1/2 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/2 ટેબલસ્પૂન જેટલું મીઠું અને આપણે જે લસણવાળું પાણી છે પહેલે બનાવ્યું હતું એ આમાં એડ કરી દઈશું। અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખી દઈશું મોણ માટે અને હવે સારી રીતે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે મિક્સ થઈ ગયું છે। હવે આપણે લોટ બાંધી લઈએ। તો લોટ માટે મેં અહીં અડધો કપ જેટલું દહીં લીધું છે। આ વસ્તુ છે એ નાખવાથી આપણા થેપલા લાંબા સમય સુધી સારા રહે છે। તો આપણે અહીં પાણીથી લોટ નહીં બાંધીએ પણ દહીંથી લોટ બાંધીશું। દહીંની જગ્યાએ તમે છાશ પણ વાપરી શકો, પણ દહીંનું રિઝલ્ટ વધારે સારું આવે છે। તો આપણે ધીરે ધીરે કરતા જઈ અને દહીં નાખતા જવાનું અને લોટ બાંધતા જવાનો। આપણો થેપલાનો લોટ છે એકદમ સોફ્ટ હોવો જોઈએ, તો જ આપણા થેપલા લાંબા સમય સુધી સોફ્ટ અને સારા રહેશે। તો મેં બધું જ દહીં નાખી દીધું છે અને લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। તમે જોઈ શકો છો એમ એકદમ સોફ્ટ લોટ મેં બાંધ્યો છે। હવે ફરીથી 1 ચમચી જેટલું તેલ નાખી અને આપણે લોટને સારી રીતે કૂણવી લેશું। આ લોટને મિનિમમ 5 થી 7 મિનિટ માટે કૂણવવાનો છે। તો લોટ કૂણવાઈને તૈયાર છે। હું નજીકથી તમને બતાવું તો એકદમ સોફ્ટ લોટ બંધાણો છે અને આ લોટ બાંધવા માટે મેં અહીં અડધા કપ દહીંનો ઉપયોગ કર્યો છે। તો હવે આ આપણા લોટને આપણે 15 થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દઈશું। તો 15 થી 20 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આ લોટ જોઈ લઈએ તો લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે। ફરી એક વખત એને કૂણવી લઈ અને હવે બનાવીએ થેપલા। તો એક પાટલી વેલણ લઈ અને હવે અહીં એક મીડિયમ સાઇઝનું લુઓ લઈ અને એના ઉપર થોડો રોટલીનો લોટ છાંટી દેવાનો કોરો અને ત્યારબાદ એને સાવ પતલું છે વણી લેવાનું। અહીં થેપલા છે એ જાડા નથી હોતા, નોર્મલ જે ગુજરાતી ઘરોમાં થેપલા બને છે એ પતલા રોટલી જેવા જ બનતા હોય છે। તો આ ટાઈપની થિકનેસવાળા થેપલા છે તમારે વણવાના છે। હવે આપણે આ થેપલાને શેકી લઈએ। તો મેં અહીં લોઢી છે એને મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લીધી છે। આપણે થેપલું નાખી અને 1 મિનિટ માટે આમનામ શેકી લેશું અને 1 મિનિટ થાય એટલે આપણે એને ફેરવી લેશું। તો હવે અડધી ચમચી જેટલું તેલ છે ઉપરની સાઈડ લગાવી દેવાનું। થોડી વાર માટે નીચેની સાઈડ પણ આપણે શેકી લઈએ। તો લગભગ અડધી મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ફરીથી થેપલાને પલટાવી લેશું અને તમે જોઈ શકો છો નીચેની સાઈડ પર મેં અડધી ચમચી જેટલું તેલ લગાવી લીધું છે। હવે આપણે બંને સાઈડ આ થેપલાને ગોલ્ડન બ્રાઉન જેવું શેકવાનું છે। તો નીચેની સાઈડ આપણે પલટાવીએ તો તમે જોઈ શકો છો કે આવી ડિઝાઇન છે પડી ગઈ છે। તો થેપલાની આવી બંને સાઈડ છે શેકાઈ જાય એટલે આપણું થેપલું તૈયાર થઈ ગયું છે। અને જો તમે લોખંડની લોઢીમાં બનાવતા હોય તો એ રીતે ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ લો કરવી તો થેપલા તૈયાર છે। આવી રીતે બધા જ થેપલા મેં બનાવી લીધા છે અને એને મેં રાયતા મરચાં સાથે સર્વ કર્યા છે। આ થેપલા છે એને તમે ટ્રાવેલિંગમાં લઈ જાઓ તો 15 દિવસ સુધી ખરાબ નથી થતા અને એકદમ સોફ્ટ જ રહે છે। તો આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે અને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી। અને તમને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।